गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आज आपणे आ लेक्चरमां परिमित लंबाईना सोलेनोइड अने आ सोलेनोइडना अक्ष पर कोई पण बिंदुए चुंबकीय क्षेत्र केवी रीतनुं प्राप्त थाय एमनुं आपणे समीकरण जोईशुं। तो अहींया एक एल लंबाईनो सोलेनोइड छे, मध्य बिंदु पी आ लंबाई एल बाय टू थशे अने आ लंबाई पण एल बाय टू। सोलेनोइड नो छेड़ो ए अने छेड़ा बी, कुल लंबाई एल थशे। तो अहीं प्रश्न आपने आ रीते मळे कि एल लंबाई ना सोलेनोइड ना अक्ष पर मध्य बिंदु पर अथवा कोई पण बिंदु चुंबकीय क्षेत्र अपने कई रीते आपी शकीए ते आपणे जोईए। तो अहींया धारो कि बने छेड़ा पी बिंदु साथे आंतरता कोण चुंबकीय क्षेत्र मळशे मध्य बिंदु पासे बी परिमित लंबाई माटे आ रीते मळशे आपणे। आ रीते आपणे सोलेनोइड एकम लंबाई की आटा की संख्या अपने आ रही आपके कैपिटल एन अपॉन एल। आज की जो अपने आवा मुकी तो समीकरण अपने आ रीत मैं म्यू नॉट कैपिटल एन आई अपॉन टू एल इन ब्रेकेट साइन थीटा वन प्लस साइन थीटा टू। जो आपने सोलेनोइड अति लांबो लीए
थीटा 1 बराबर थीटा 2 90 डिग्री एना माटे तो के अति लांबा सोलेनोइड माटे आ બે છેડાઓ દૂર લેતા જઈએ તેમ તેમ થીટા 1 અને થીટા 2 વધતા જશે અને મેક્સિમમ થીટા 1 અને થીટા 2 નું મૂલ્ય 90 ડિગ્રી જેટલું થાય તો એવા કિસ્સામાં sin 90 + sin 90 તો 1 + 1 2 2 2 કેન્સલ થઈ જાય તો એવા કિસ્સામાં આપણે આગળ ઉપર જે સમીકરણ તૈયાર કર્યું હતું u not n upon i l અથવા આને આમ પણ લખી શકાય u not n i જે આપણે આગળ ઉપર સમીકરણ તાઈ્યું હતું એ સમીકરણ આપણને મળશે ત્યારબાદ અલગ અલગ કિસ્સાઓમાં પણ મળશે છેડા પર આપણને ચુંબકીય ક્ષેત્ર કેટલું મળશે તો કે છેડા પર બિંદુ લાવી તો આ છેડાને આપણે ટૂંકાઈ દીધી અને તો માત્ર આટલું જ મળશે દાખલા તરીકે આ બિંદુ અહીંયા લઈ લઈએ તો આ ભાગ આવી રીતે મળશે તો બીજા ભાગે આંતરેલો કોણ થીટા 2 મળશે પહેલા ભાગે આંતરેલો કોણ થીટા 1 શૂન્ય મળશે કોઈ છેડા પર જો ચુંબકીય ક્ષેત્ર આપણે જોતો હોય कोई छेड़ा पर चुंबकीय क्षेत्र मेळवा माटे आपणे धारो के आ बिंदुए चुंबकीय क्षेत्र मेळवुं छे x बिंदु तो आपणे आ रीतनी आकृति प्राप्त थाय जेमा आपेल बी बिंदु આંતરેલો કોણ થીટા 2 અને થીટા 1 ઇઝ ઇક્વલ ટુ 0 છે એ બિંદુ તો આ સમીકરણ આપણે આ રીતે મળશે b ઇઝ ઇક્વલ ટુ મ્યુ નોટ કેપિટલ n i અપોન 2l sin 0 અંશ વત્તા sin થીટા 2 ये समीकरण आ रही हमारे μ0 ni 2l sin थीटा 2 k करे અને જો આ sin थीटा 2 આપણે थीटा 2 આપેલો ન હોય અને લંબાઈ આપેલી હોય વિદ્યાર્થી તો थीटा 2 sin थीटा 2 ને આપણે આમ પણ લખી શકીએ sin थीटा 2 એટલે સામેની બાજુ ના છેદમાં કર્ણ સામેની બાજુ એ બી થશે કર્ણ એ બી એટલે કર્ણ શું થશે તો કે કર્ણ આ બે બાજુના વર્ગના સરવાળાનો વર્ગમૂળ એ અને એ એ સ્ક્વેર વત્તા એલ સ્ક્વેર રેઝ ટુ 1/2 તો એ અહીંયા કિંમત મૂકી શકીએ અહીંયા મ્યુ નોટ એનઆઈ અપોન 2l n upon a square plus l square raised to 1/2 के करे l दूर थी जा से तो आपको एक छेड़ा पर चुंबकीय क्षेत्र आपने मल से विद्यार्थी पाविक्त अलग अलग किस्साओं में आपने चुंबकीय क्षेत्र प्राप्त थाए परिमित लंबाई ना सोलेनोइड पर इलाज संदर्भ में थीटा ना संदर्भ में अलग अलग किस्साओं જે તમારે યાદ રાખવા દેશે અને એમસીક્યુ માં એ ખૂબ જ ઉપયોગી બને છે હાલ વિદ્યાર્થી મિત્રો આ આપણા સિલેબસ માં નથી પણ વિકલ્પ માં ઘણીવાર પૂછાતો હોય છે અને એ ખાસ ધ્યાન માં રાખવું જરૂરી બને ત્યારબાદ હવે આપણે એક નવી થિયરી તરફ જઈએ જે આપણે ટોરોઇડ સ્વરૂપે મળે
अपने एक थियरी मळे टोरॉइड एटले शुं टोरॉइड ना अंदर ना अने बाहर ना बिंदुए चुंबकीय क्षेत्र केटलुं मळे ए मेळवुं विद्यार्थी मित्रों टोरॉइड एटले बीजुं कंई नहीं सामान्य रीते अपनी पासे एक सोलेनोइड होय आ सोलेनोइड ने वर्तुलाकार वाळी बने आर्छेद ने भेगा कर दी त्यारे जे कई रचना प्राप्त थाय एने आपणे टोरॉइड कहीए तो व्याख्या जो आपणे सौ प्रथम आपीए तो आ रीतनी मळशे टोरॉइड एटले वर्तुलाकार वाळी सोलेनोइड ने वर्तुलाकार वाळी सॉरी सोलेनोइड ने वर्तुलाकार वाळी वर्तुलाकार वाळी अने बन्ने आच्छेद ने भेगा करी देता बनती रचना ने टोरॉइड कहे छे बनती रचना ने टोरॉइड कहे छे अहीं विद्यार्थी मित्रों એની કંઈક રચનાકૃતિ આ પ્રાપ્ત થાય આપણે મેંદો વડા જોયા હશે વિદ્યાર્થી મિત્રો સાઉથની એક આઈટમ છે મેંદો વડા જેમાં એમનો આકાર ગોળ વ્હીલ જેવો અને વચ્ચે છિદ્ર હોય અથવા વિદ્યાર્થી મિત્રો હવા ભરેલી ટ્યુબ જોઈએ છે આ હવા ભરેલી ટ્યુબ ઉપર જે કઈ અવાહક વાઇન્ડિંગ કરવામાં આવે એને આપણે ટોરોઇડ કહીએ તો ટ્યુબ જેવો આકાર એને આપણે ટોરોઇડ કહીએ ટોરોઇડ નો આકાર મેંદુ વડા અથવા હવા ભરે ટ્યુબ જેવો હોય છે જે આપણે જોઈએ તો આ રીતનું મળશે વિદ્યાર્થી આવી રીતે સોલેનોઇડના બે આક્ષેપ ભેગા કરતી વર્તુળાકાર વાળા કેન્દ્ર એમ બાર આ એમની નાની ત્રિજ્યા આર વન આ એમની મોટી ત્રિજ્યા આર ટુ જે વર્ષિનામાંથી એક અક્ષ પસાર થાય કરેલો
આવી રીતે ટોરોઇડ પર કોઈ એ નાખતા હોય દર્શાવી
આવી રીતે સૂક્ષ્મ ખંડોમાં વિભાજિત કરી દીધું. બીએર ખંડોમાં વિભાજિત કરી દીધું. તો ચુંબકીય ક્ષેત્ર કેટલું મળશે? તો BDM મ્યુ નોટ સમેશન આઈ એમ્પિયર સર્કિટનો નિયમ. અહીંયા આપણે ઇન્ટિગ્રેશન માં BDM cos θ લઈ મ્યુ નોટ સમેશન આઈ ત્યાં BL ની દિશા અને ચુંબકીય ક્ષેત્રની દિશા બંને એક જ મળશે. એ જ રીતે આપણે એમ્પિયરનો લૂપ કલ્પીએ છીએ કે જેથી કરીને આપણે કેલ્ક્યુલેશનમાં સરળ મળે. તો આવી રીતે લઈએ BDL બે દિશાએ કોઈ એટલે BDL થાય મ્યુ નોટ સમેશન આઈ. અંદરના પ્રત્યેક બિંદુએ ચુંબકીય ક્ષેત્ર પણ સમાન મળે છે કે B DL બરાબર મ્યુ નોટ સમેશન આઈ. હવે આ DL DL નું સંકલન શું છે? તો કે 2 પાઈ આર. તો અહીંયા મળશે B 2 પાઈ આર મ્યુ નોટ સમેશન આઈ. એટલે કે ટોરોઇડ આ લૂપ વડે કેટલા પ્રવાહો અંદર દાખલ થાય છે, બધા પ્રવાહો દાખલ થાય છે ધ્યાન આપો. તો કે જેટલા આટા એટલા પ્રવાહો લૂપ વડે ઘેરે એટલે n ઇન્ટુ i ટોરોઇડ પર ધારો કે n i આટા છે. તો ચુંબકીય ક્ષેત્ર આપણે કેટલું પ્રાપ્ત થાય? B is equal to mu not capital N I 2 by R. તો આ ટોરોઇડ ના અંદર ના વિસ્તાર માં ચુંબકીય ક્ષેત્ર જ્યાં કેપિટલ N કુલ આટા ની સંખ્યા I પ્રવાહ R ત્રિજ્યા. અહીંયા અગત્યની બાબત ખાસ ધ્યાનમાં રાખવાની છે વિદ્યાર્થી મિત્રો, આર છે એ ટોરોઇડની ત્રિજ્યા છે, નહીં કે આડ છેદની ત્રિજ્યા. એ ટોરોઇડ ની આડ છેદની ત્રિજ્યા જે ટોરોઇડ જાડાઈ અથવા પતલો એવું દર્શાવે. આર ટોરોઇડ કેટલો પહોળો એવું દર્શાવે એ ખાસ ધ્યાનમાં રાખો. અહીંયા વિદ્યાર્થી મિત્રો થોડો પ્રશ્ન સહજ આપણે એ થાય કે ટોરોઇડમાં જે કંઈ ચુંબકીય ક્ષેત્ર મળે છે એ અને સોલેનોઇડમાં મળે છે બે સમાન જ મળે, આને આપણે એન કહીએ તો આને આ રીતે મળશે મ્યુ નોટ એન આઈ. તો પછી સોલેનોઇડ અને ટોરોઇડમાં ફેર શું? કે ટોરોઇડમાં આપણને વર્તુળાકાર ચુંબકીય ક્ષેત્ર પ્રાપ્ત થાય, જ્યારે સોલેનોઇડમાં રેખીય ચુંબકીય ક્ષેત્ર પ્રાપ્ત થાય. બીજું પ્લાઝ્મા રિસર્ચમાં આપણે એવું દર્શાવીએ કે આયન ફોર્મમાં હોય કેટલા જોઈએ છે? સો રૂપિયાના છૂટા 100 રૂપિયા છે તો પણ કેટલો જાત અને આલે થી ઉભી રહે અહીંયા આગળ ભલે નહીં જ્યાં પછી મળે સોરી વિદ્યાર્થી. તો ટોરોઇડમાં આપણને ચુંબકીય ક્ષેત્ર વર્તુળાકાર સ્વરૂપે પ્રાપ્ત થાય છે, ત્યારે સોલેનોઇડમાં રેખીય. બીજું એક પ્લાઝ્મા રિસર્ચ. પ્લાઝ્મા એટલે શું વિદ્યાર્થી મિત્રો? તો કે પ્લાઝ્મા એક આયોનિક અવસ્થામાં રહેલો વાયુ, એને આપણે પ્લાઝ્મા અવસ્થા કહીએ. ભૌતિક વિજ્ઞાનમાં કોઈ પણ પદાર્થની કુલ ચાર અવસ્થા ગણવામાં આવે છે, ક
घन अवस्था प्रवाही अवस्था अने वायु अवस्था आ वायु अवस्था में वायु ने खूब ऊंचा तापमाने ले जाइए त्यारे वायु ए परमाणु अने अणु स्वरूप में रहेतो नथी तो परमाणु ने अणु स्वरूप में वायु न रहे तो आ वायु पछी ऊंचा तापमाने आयन फॉर्म में आवी जाय छे एटले के एमां मात्र आयनो होय छे आयनों में खास करीने प्रोटोन अने इलेक्ट्रॉन स्वरूप आवी जाय छे वायु आ प्रोटोन ने इलेक्ट्रॉन स्वरूपना वायु ने आपने प्लाज्मा फॉर्म कहीए प्लाज्मा एटले पदार्थनुं आयोनाइज स्वरूप पदार्थनुं आयोनाइज स्वरूप एटले एने आपने प्लाज्मा कहीए हवे विद्यार्थी मित्रों आ प्लाज्मा में आयनों ने छूटा पड़वा माटे एक चोक्कस प्रकारनो नियमित चुंबकीय क्षेत्र लागू पाड़वुं पड़े केम के आयन स्वरूपे धनायन ने ऋणायन विजभार होता धन ने ऋणायन विजभार ने अपने चुंबकीय क्षेत्र में दाखल करिए त्यारे एना ऊपर बड़ो लागता हो आ बड़ना कारण अलग अलग बड़ों लगे इलेक्ट्रॉन अने प्रोटॉन एना कारण एनु सेपरेशन थी जाए तो प्लाज्मा फॉर्म में आयनों सेपरेशन माटे प्लाज्मा ट्यूब अने एने एक नियमित वर्तुळाकार स्वरूपे चुंबकीय क्षेत्र लागू पाड़िए त्यारे એને ટોકમેક કહેવામાં આવે શું કહેવામાં આવે છે ટોકમેક પ્લાઝ્મા ટ્યુબમાં એક વર્તુળાકાર નિયમિત ચુંબકીય ક્ષેત્ર લાગુ પાડતી રચનાને ટોકમેક કહેવામાં આવે છે અને ટોકમેકમાં ટોરોઇડ હોય છે શું હોય છે ટોરોઇડ હોય છે તો આવી રીતે ટોરોઇડનો ઉપયોગ થાય છે તો અહીંયા એ ટોરોઇડ આપણે પૂરું કરીએ ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એક નવો નિયમ એમ્પિયરનો નિયમ વિદ્યાર્થી મિત્રો આ એક ખાસ ધ્યાનમાં રાખવાનો છે એમ્પિયર સર્કિટલનો નિયમ અને એમ્પિયરનો નિયમ બંને અલગ છે એમ્પિયર સર્કિટલનો નિયમ એક ગાણિતિક સ્વરૂપ છે જ્યારે એમ્પિયરનો નિયમ એ એક એવા પ્રકારનો નિયમ છે એમણે એમના અભ્યાસ દરમિયાન એવું તારણ કાઢ્યું કે બે समांतर विद्युत प्रवाह धारित तार होय बे समांतर विद्युत प्रवाह धारित तार होय आ रीते अनंत लंबाईना बे समांतर विद्युत प्रवाह धारित तार हवे बन्ने मां विद्युत प्रवाह वहे अनुक्रमे I1 अने I2 विद्यार्थी मित्रों आम विचारिए तो આમાં વિદ્યુત પ્રવાહ પસાર થાય તો એની આસપાસ ચુંબકીય ક્ષેત્ર પ્રાપ્ત થાય પણ થોડા તર સ્વરૂપે આવી રીતે ચુંબકીય ક્ષેત્ર પ્રાપ્ત થાય આ ચુંબકીય ક્ષેત્રમાં આપણે એક વિદ્યુત પ્રવાહ ધારિત બીજા તારને મૂકીએ ત્યારે આ તાર વડે આમના ઉપર બળ લાગે અને ઉલટી બાબત જો વિચારીએ તો પણ શક્ય છે પ્રથમ તારમાં વહેતો વિદ્યુત પ્રવાહ અને એની આસપાસ ચુંબકીય ક્ષેત્ર પ્રાપ્ત થાય અને આ પ્રથમ તારના ચુંબકીય ક્ષેત્રમાં બીજા તારને મૂકીએ તો પણ એટલું જ બળ લાગશે પણ વિરુદ્ધ દિશા એટલે કે એમ્પિયરે એવું કીધું હતું કે કોઈ પણ બે વિદ્યુત પ્રવાહ ધારિત સમાંતર તાર હોય તો આ તાર પરસ્પર ચુંબકીય બળ લાગુ પાડે આ બંને તાર વડે લાગતા પારસ્પરિક બળોના મૂલ્યો સમાન હોય અને પરસ્પર વિરુદ્ધ દિશામાં ત્યારે એણે એક એવું સમીકરણ આપ્યું અને એવું કીધું કે I'm here, so this.
मैं नियमित चुंबकीय क्षेत्र में मुकता नियमित चुंबकीय क्षेत्र बी में मुकता तेमना पर लागतू चुंबकीय बल नीचे प्रमाणे होय सूक्ष्म खंड पर लागतू बल एटले df सदिश वडे दर्शाविए idl सदिश क्रॉस सदिश b जेटलो होय એટલે બનેના સદિશ ગુણાકાર જેટલો હોય જો તાર માં વહેતો પ્રવાહ i હોય અને લંબાઈ l હોય તો પ્રવાહ હરિત તારને આપણે આ રીતે રજૂ કરી શકીએ આઈ એલ સદિશ તો લાગતું કુલ બળ આપણે આ રીતે આપી શકીએ એફ બરાબર આઈ એલ સદિશ ક્રોસ બી સદિશ આઈ એલ સદિશ ક્રોસ બી સદિશ તો આ એમ્પિયર નામના વૈજ્ઞાનિકે બળનું સમીકરણ આપ્યું ફરીવાર સમજીએ કે કોઈ એક વિદ્યુત પ્રવાહ આધારિતતા એટલે લંબાઈનો વિદ્યુત પ્રવાહ ધારિતતા ને ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ ત્યારે ક્ષેત્ર વડે તાર પર લાગતું બળ આટલા મૂલ્યનું હોય જે પ્રવાહની લંબાઈ એટલે કે પ્રવાહ ખંડ સદિશ અને ચુંબકીય ક્ષેત્ર સદિશ બંનેના સદિશ ગુણાકાર જેટલું પ્રાપ્ત થાય જે આપણે આપેલું છે અહીંયા જોઈને આકૃતિ અને એની દિશા જો આપણે વ્યવસ્થિત રજૂ કરીએ તો આ રીતે પ્રાપ્ત થાય વિદ્યાર્થી મિત્રો ધારો કે અહીંયા એક આવી રીતનું નિયમિત ચુંબકીય ક્ષેત્ર છે ચુંબકીય ક્ષેત્રનો એન ધ્રુવ ચુંબકીય ક્ષેત્રનો એસ ધ્રુવ આટલા વિસ્તાર પૂરતું ચુંબકીય ક્ષેત્ર આવી રીતે પ્રાપ્ત થાય છે અહીંયા આપણે આવી રીતે એલ લંબાઈનો વાહક તાર મૂક્યો એમાં પ્રવાહ આપણને આ રીતનો પ્રાપ્ત થાય આઈ એલ સદિશને આપણે આ રીતે રજૂ કરીએ લંબાઈ એલ છે આ રીતનો આપણને એક પ્રવાહ ધારિત તાર મૂકીએ તો પ્રવાહ આપણને આ રીતનો વહેતો હોય सूक्ष्म प्रवाह खंड सदिश बी आ दिशा में मळशे आई एल आ दिशा में मळशे तो तार पर बल कई दिशा में लागशे तो के आ दिशा में बल लागशे आई एल सदिश क्रॉस बी आ बी थी बनते समतल लंब रूपे लागशे जे आपणे जमणा हाथना स्क्रूना नियमनो उपयोग करी शकीए विद्यार्थी मित्रों अहींया ध्यान आपीए तो धारो के અહીંયા એક ચુંબકીય ક્ષેત્ર આ દિશામાં છે અને પ્રવાહ IL સદિશની દિશા આ છે ચુંબકીય ક્ષેત્ર IL સદિશની દિશામાં છે હવે આપણે સ્ક્રૂને લંબરૂપે ફિટ કરીએ અને IL થી B તરફ ફેરવીએ સ્ક્રૂને
तो स्वाभाविक से स्क्रू ऊपर तरफ आगे हो जाए, तो आपने यहाँ बढ़नी दिशा ऊपर तरफ मार दी, जमना हाथ का स्क्रू ना नियम पर थी आ रही कि आपने फेरवी तो स्क्रू ऊपर तरफ आगे हो जाए, तो यहाँ बल आपने ऊपर तरफ जोवा मार दी। जो आपने प्रवाह ने x दिशा आपी तो आपने r की आपी IL I क्रिएट चुंबकीय क्षेत्र धारक के y दिशा में हो तो क्रॉस b j क्रिएट बड़े दर्शाए तो बल आपने सुन से तो बल आपने आ रीते मल से I L B I क्रॉस j I cross J એટલે આપણે ખ્યાલ છે K કરે I L B K કરે જે આપણે Z દિશામાં પ્રાપ્ત થાય તો આ રીતે પ્રવાહ ધારિત તારને નિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મુક્તા લાગતું બળ અને બળની દિશા વ્યાખ્યાયિત કરી શકાય ત્યારબાદ બે સમાંતર તાર વચ્ચે લાગતું પારસ્પરિક બળ એમ્પિયરના નિયમનો ઉપયોગ કરી બે સમાંતર प्रवाह धारित तार वच्चे लागतू चुंबकीय बल शोधो ए थियरी विद्यार्थी मित्रों आईएमपी थियरी छे जे आपणे नेक्स्ट लेक्चर में लईशुं थैंक यू।